વન રાતે
સૌરાષ્ટ્રના જૂના ભાતીગળ લગ્ન ગીતોની મજા અલગ હતી. પરેશદાનભાઈ પણ ઘણા બધા લગ્ન ગીતો જોકે ગાઈ નાખ્યા છે. હા, મારે જાવું છે હિન્દી ઉપર, પણ શરૂઆતથી જ્યોતિબેનની પણ ફરમાઈશ હતી. પણ એવું એક લગ્ન ગીત વીરાના લગ્ન હોય અને યાદ આવે, પણ મારા ખ્યાલથી હજુ કદાચ ગાવાનું બાકી હોય તો લઈ લઉં. કપિલભાઈના જીગરજાન મિત્રો ભાઈબંધોની હાજરી છે, એટલે એ ગીતો તરફ મારે જવું છે, ખૂબ આનંદ કરવો છે અને ખૂબ મોજ કરવી છે.
એવી મિત્રતાની યાદી કરવી છે तेरी जैसा यार कहाँ ऐसा याराना याद करेगी दुनिया तेरा मेरा अफसाना પ્રસંગને અનુરૂપ હિન્દી ગીતોની યાદી કરાવવાનું
અહીંયાથી ભાઈ અને જ્યોતિબેનની પણ ફરમાઈશ છે મારી આ એક મેડલી એમાં આપ બધાએ ખૂબ પ્રેમ આપ્યો છે પણ એ પ્રસંગને અનુરૂપ સરસ મજાના હિન્દી ગીતોની થોડી યાદી કરવી છે ત્યાં એક પ્યાર કા નગમા ગીતોની જો કે યાદી કરીએ એટલી ઓછી પડે. સાથે લગ્નનો માહોલ છે એટલે હિન્દી ગીતોની મજા હોય છે, સાથે સાથે ગુજરાતી રચનાઓની પણ ઘણી બધી એવી મજા હોય છે. અને એ ભાઈના શુભ લગ્ન પ્રસંગે ગાવું છે. એકાદ બે
ગુજરાતી ગઝલની યાદી કરાવો મારા જુવાન મિત્રો બેઠા છે એટલે ઈ ગુજરાતી ગઝલની યાદ કરવી છે ત્યારે નયન ને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે નયન ને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે નયન ને બંધ રાખીને અર્થ એનો એ નથી કે રાત વીતી ગઈ રાત વીતી ગઈ રાત વીતી ગઈ રાત વીતી ગઈ પરંતુ અર્થ એનો એ નથી કે રાત વીતી નહીં તો મેં ઘણી વેળા સવારે તમને જોયા છે નહીં તો મેં ઘણી વેળા સવારે તમને જોયા છે એના કરતા પણ વધારે તમને જોયા છે નયનને બંધ રાખીને कुछ भी कहने से डरता ओ मेरी साजन ओ मेरी साजन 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 ओ मेरी साजन
માહોલ થઈ ગયો છે અત્યારે, જોકે 2:15 વાગી ગયા છે અને આવા માહોલના અમુક ગીતો જુવાન ભાઈઓ બહેનોની હાજરી છે એટલે આવા સમયે પ્રેમની વાત કરવા જાવ તો યાદ બહુ આવતી હોય. બહુ સરસ મજાની રચનાની યાદી કરાવી દે. સાનો એક પલ છે ને નહીં આવે, સાનો એક પલ છે ને નહીં આવે, સજણા તેરે બિના, સજણા તેરે બિના. બે હૃદયનું મિલન થશે એટલે કે અમારા કપિલભાઈ અને ભાભીજી એવા યાત્રી ભાભી એટલે વધુ નહીં પણ ઈ પ્રસંગને લગતું એક હિન્દી ગીત મુકેશભાઈ સોલંકીની ફરમાઈશ છે બરાબર લઈ લો પણ એ પહેલા મેં વાત કરી બે હૃદયનું મિલન જો કે ઘણા બધા ગુજરાતી લગ્ન ગીતો આપણે ગાયા હજુ કાલે સવારે સરસ મજાનું મંડપ મુહૂર્ત સાથે મામેરાની વિધિ પણ છે ફરી પાછા કાલ સવારે મળવાનું છે પણ એવું સરસ મજાનું પ્રસંગને અનુરૂપ જો કે આ ગીત અહીંયા મુકેશભાઈ એટલે કે કપિલભાઈના કાકા એમની ફરમાઈશ છે અને ગાવું છે ત્યાં दुल्हे का शहरा सुहाना लगना है
समीपे फलक से परिया गई मुश्किल दामन को छुड़ाना लगता है, मुश्किल दामन को छुड़ाना लगता है, दुल्हन का तो दिल दीवाना। બહુ સરસ મજાના ગીતો ગઝલોની અહીંયા યાદી કરી છે, કારણ કે એક એવો પરિવાર છે સૂર લય તાલ ને સંગીતને ખૂબ પ્રેમ કરે છે. સોલંકી પરિવારના આંગણે એવા જ કપિલભાઈના શુભ મંગળ પ્રસંગે ગુજરાતી ગઝલને યાદ કરી મને બહુ આનંદ થયો. બહુ સરસ મજાની ફરમાઈશ અહીં મળી છે મને. જોકે જ્યાં જ્યાં ફરમાઈશ આવે ત્યારે હું આ ગાઉં છું, પણ વધુ એક સોલંકી પરિવારને આંગણે આ સરસ મજાની ફરમાઈશ. शांत जरूखे वाट निरखती रूप निराणी जोई हती मैं एक शहजादी जोई हती एना हाथनी मेहंदी हसती थी एनी आँखनो काजळ हसતું હતું એક નાનું સરખું પવન જાણે મોસમ જોઈ વિકસતું હતું એના સ્મિતમાં સો સો ગીત હતા ચૂપકી દી સંગીત હતી એને પડછાયાની હતી લગન એને પગરવ સાથે પ્રીત હતી એણે આંખના આંસુ પાલવથી એક સ્વપ્ન મહેલ શણગાર્યો તો જરા નજરને નીચે રાખીને એણે સમયને રોકી રાખ્યો તો प्यार भर्યું શરમાતી એના સ્મિતમાં સો સો ગીત હતા એને ચૂપકીથી સંગીત હતા. બહુ સરસ મજાના આના શબ્દો, એક એક શબ્દ જોકે ગુજરાતી શબ્દ અને ગુજરાતી લોક સંસ્કૃતિના ગીત હોય કે ગઝલ, બહુ સરસ મજાની આ ગઝલ એણે આંખના આંસુ પાલવથી એક સ્વપ્ન મહેલ શણગાર્યો તો જરા નજરને નીચે રાખીને એણે સમયને રોકી રાખ્યો તો સર્વે કળાઓ શીત હતી એના પ્રેમમાં ભાગીદાર થવા ખુદ કુદરત પણ આતુર હતી
વર્ષો બાદ ફરીથી આજે એ જ ઝરૂખો જોયો છે, એ જ ઝરૂખો જોયો છે. ત્યાં ગીત નથી, સંગીત નથી, ત્યાં પગરવ સાથે પ્રીત નથી, ત્યાં સપનાઓના મહેલ નથી ને ઉર્મિઓના ખેલ નથી. બહુ સોનું સોનું લાગે છે, બહુ વસમો વસમો લાગે છે. એ નહોતી મારી પ્રેમિકા કે નહોતી મારી દુલ્હન, મેં તો એને માત્ર ઝરૂખે વાટની રખતી જોઈ હતી. चांदी जैसा रंग है तेरा, चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल. एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल. जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए, तेरे की कोमल हाथ सोते बाग जगाए. जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए, तेरे की कोमल हाथ सोते बाग जगाए. जो पत्थर छूले गोरी तू वो हीरा बन जाए, तू जिसको मिल जाए वो, तू जिसको मिल जाए वो हो जाए माला माल. एक धनवान है गोरी, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल. एक तू ही धनवान है गोरी, बाकी सब. कोयल बैठी है, कोयल बैठी आबालिया निडाल. ए मारो मोरालियो बैठो रे गढ़ने कांग रे, माणारा. એ મારા ફળિયાના વડલા કેરી ડાળે આ હિંચકો હિરને મળ્યો. પંખીડા આવી આવીને ઉડી જાય, આટો કોઈએ નો સાંભળે. એ ભાતી ગળે એક લગ્ન ગીતની ફરમાઈશ છે ત્યારે હોશીલા વીરા હે તમે કોયલ ને રે ઉડાડો
સોલંકી પરિવારના આંગણે દ્વારકાધીશને યાદ કરતા ગાવું છે ત્યારે હે કાન તારી મોરલીએ મેં તો મોહીને ગરબો હેલો વાલા થોડો હરખ તો ને કાન
ગવાતું આ ગીત જિગ્નેશભાઈ બહુ સરસ મજાનું આ ગીત જોકે ઘણા બધા મિલિયનોમાં વ્યૂ છે અને મૂળ મારું પંચમહાલ મહીસાગર અને જોકે મનુ બાપાની ફરમાઈશ બીજી હતી પણ એને મેં સાવ ગુજરાતી દેશી ગીત કરી નાખ્યું મધુરો દારૂણો મેં કે વગાડો ફરમાઈશ છે દોસ્ત મારો જીગર જાન લાખો માએ દોસ્ત મારો જીગર જાન લાખો માએ તારી મારી ભાઈબંધી માં નથી કોઈ બેર એ તારી મારી ભાઈબંધી માં નથી મતભેદ मैं तो तुमने जोया
દોસ્તીનો એક એવો પવિત્ર સંબંધ અને હમણાં જ બહુ સરસ મજાનું આ ગીત ખૂબ વાયરલ થયું છે એટલે એવા એક દોસ્તીના ગીતની ફરમાઈશ છે. લોહીનો નહોતો સંબંધ યા તો લાગણીની હતી યારી દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી તમારી લોહીનો નહોતો સંબંધ યા તો લાગણીની હતી યારી દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી તમારી મહારાજે કીધું છે રાજુભાઈની ફરમાઈશ છે બરોબર ને રાજુભાઈ રાધિયા એમની ફરમાઈશ સરસ મજાની આમાં જ લઈ લો. આવી રોડે આજ વાળી રાત આવી રોડે કાય આજ વાળી રાત રાસે તે રમવાની સારાને માણા રાત
પછી ભાઈ માટે પહેલા એક લઈ લઉં, છેલ્લે બાપ દીકરીનો પ્રસંગ લેવો છે એટલે આમ રમવાનું ચાલુ રાખજો. પણ ઈ લાડકડો પરણે છે આજ અમને બધાયને હરખ છે એટલે હે વીરો પરણે મારો લાડકડો પરણે હે વીરો પરણે મારો લાડકડો પરણે હે માગે ઢોલ ને શરણાઈ મુજો ચાગરડો પરણે હે વીરો પરણે મારો કપિલભાઈ પરણે હે વીરો પરણે મારો કપિલભાઈ પરણે વાગે ઢોલ ને શરણાઈ મુજો લાડકડો પરણે બાપો બાપો વાવીરા વાવીરા હે મામા આવશે વીરાના મોસાણા લાવશે મામા આવશે વીરાના મોસાણા લાવશે વાગે ઢોલ ને શરણાઈ મુજો ચાગલડો પરણે વાગે જા ઢોલ ને શરણાઈ મુજો કપિલભાઈ પરણે કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી આ બેની બહાર કોણ હલાવે લીમડી કોણ ઝુલાવે પીપળી ભાઈની બેની લાડલી મારો ભાઈનો ઝુલાવે લાડકી હે ભાઈની બેની લાડકી મારો ભાઈનો ઝુલાવે લાડકી વાહ બેની વાહ વાવીરા વાહ તમારી મોજ વાહ. છેલ્લે બાપ અને દીકરીનો પ્રેમ ખૂબ અદ્ભુત પ્રેમ હોય છે. બાપ અને દીકરી બહુ વાલી હોય છે અને સૌથી વધારે ગમતું પાત્ર દીકરી એટલે અમારા જ્યોતિબેનની ફરમાઈશ છે એમના પપ્પા માટે અને બાપ દીકરીના એક ગીતની યાદી કરવી છે અહીંયા છેલ્લે. ખૂબ આનંદ કર્યો આપણે બધાએ પણ એ બાપ અને દીકરીના ગીતની યાદી કરવી છે. ઓરે ઓ પારે વડા ઓરે ઓ પારે વડા કાલે ઉડે જાજ રે મારી હાટુ રહી જાને આજ નિરા આંબની રે પીપળી રે આ તો ખુશીનો પ્રસંગ છે બેનબા, પણ આ બાપ અને દીકરીનો પ્રેમ એ ખૂબ અદ્ભુત પ્રેમ છે. પણ એમની ફરમાઈશ હતી કે પહેલા મારું અને ભાઈનું ગીત ગાજો, પછી મારું અને પપ્પાનું ગાજો. એટલે જો કે એમના લગ્નમાં તો અમે નહોતા હાજર, પણ કપિલભાઈના લગ્ને આવા ગીતોની યાદી કરવાનો ખૂબ મોકો મળ્યો. છેલ્લે અમારા પિયુષ મહારાજની ફરમાઈશ એક લઈ લો, ત્યારે બધા આપણે ફરી પાછા કાલ સવારે મળશું. ત્યારે આમ ગોતું તેમ ગોતું આમ ગોતું તેમ ગોતું ગોતું તારો સંગાથ રે વાલા ગોતું તારો સંગાથ હું એ જાણો તું એ જાણે જાણે જગતનો
चामुंडा मात की, रामचंद्र भगवान की, बोल द्वारिकाधीश की, सोमनाथ महादेव की। ओम नमः पार्वती पते हर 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 महादेव।